શિયાળાની શરૂઆત થાય એટલે માર્કેટમાં ખૂબ જ સરસ અને તાજા એવા શાકભાજી આવવા લાગે છે, એમાંય રીંગણા તો ખાસ. તો આજે આપણે રીંગણામાંથી એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ રીંગણાનો ઓળો બનાવીશું. આ ઓળો એટલો ટેસ્ટી બને છે કે ઘરના નાના બાળકો કે જે રીંગણા નથી ખાતા તેઓ પણ માંગીને ખાશે. અને તમે આ શિયાળામાં વીકમાં એક વખત તો મારી આ રીતથી રીંગણાનો ઓળો ચોક્કસથી બનાવશો. અને હા, આ રીતથી બનાવ્યા પછી વારંવાર આ જ રીતે બનાવશો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સૌપ્રથમ રીંગણાનો ઓળો બનાવવા માટે મેં આ 500 ગ્રામ રીંગણા લીધા છે. આ રીતે તાજા રીંગણા આવે એ જ લેવાના છે અને બી વગરના રીંગણા લેવાના છે આપણે. તો આ રીંગણાની અંદર આપણે સૌપ્રથમ આ રીતે કાપા લગાવી દઈશું, જેથી આપણા રીંગણા અંદર સુધી શેકાઈ જાય. આ રીતે આપણે કટ લગાવવાના છે. આ રીતે કટ લગાવીશું તો આપણા રીંગણા અંદર સુધી સરસ શેકાઈ જશે અને જલ્દી પણ શેકાઈ જશે. આ રીતે બધા જ રીંગણાને આપણે કટ લગાવી દઈશું. હવે આ રીંગણાની ઉપર આપણે થોડુંક તેલ લગાવવાનું છે, જેથી રીંગણા શેકાઈ જાય પછી તેની સ્કિન આપણે તરત જ નીકાળી શકીએ અને એકદમ સરળતાથી આપણી સ્કિન નીકળી જાય. એટલા માટે આપણે રીંગણા ઉપર થોડુંક તેલ લગાવવાનું છે. આ રીતે આપણે થોડુંક તેલ લગાવી દઈશું. તેલ લગાવવાથી આપણા રીંગણાના ઉપરની સ્કિન તરત જ નીકળી જશે. હવે આપણે રીંગણાને શેકી લઈશું. આ રીતે રીંગણાને આપણે શેકવાના છે. ફેરવીને આપણે બધા જ રીંગણાને શેકી લઈશું. આ રીતે એકદમ કાળા થઈ જાય ત્યાં સુધી આપણે રીંગણાને શેકવાના છે. જેથી આપણા રીંગણા એકદમ સરસ શેકાઈ જાય. આ રીતે આપણા રીંગણા શેકાવા જોઈએ. હવે એ જ રીતે આપણે બીજા રીંગણાને પણ શેકી લઈશું. આપણા રીંગણા શેકાઈ ગયા છે, તેને સાઈડમાં ઠંડા થવા માટે મૂકી દઈશું. હવે આપણે ખલદસ્તાની અંદર 8 થી 10 કળી લસણ લીધું છે, તેને ખાંડી લેવાનું છે. લસણ સરળતાથી ખંડાઈ જાય તેની માટે આપણે થોડુંક મીઠું એડ કરવાનું છે. ફરીથી આપણે લસણને વાટી લઈશું. આ રીતે લસણ થોડુંક વટાઈ જાય એટલે આપણે એક નાની ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. તેને પણ આ રીતે વાટી લઈશું. આ રીતે લસણની પેસ્ટ વાટેલી અંદર એડ કરવાથી આપણો ઓળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણી લસણની પેસ્ટ રેડી છે અને મેં આ 2 નંગ ટામેટાં લીધા છે ઝીણા સમારેલા, અને થોડીક લીલી ડુંગળી લીધી છે ઝીણી સમારેલી. 1 નંગ લીલું મરચું લીધું છે ઝીણું સમારેલું. આપણા રીંગણા પણ ઠંડા થઈ ગયા છે, તો તેની સ્કિન આપણે નીકાળી લઈશું. આ રીતે આપણે રીંગણાની સ્કિન નીકાળી લઈશું. તો એ જ રીતે બધા જ રીંગણાની સ્કિન નીકાળી લેવાની છે. આપણા બધા જ રીંગણાની સ્કિન નીકળી ગઈ છે. હવે ચાકુની મદદથી આપણે રીંગણાને આ રીતે ઝીણા મેશ કરી લેવાના છે. એકદમ ફાઇન મેશ કરી લઈશું. આ રીતે આપણે એકદમ ઝીણા મેશ કરી લઈશું ચાકુની મદદથી. હવે એક પેનની અંદર 3 થી 4 ચમચી જેવું તેલ આપણે ગરમ થવા માટે મૂકીશું. મેં શેંગ તેલ લીધું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. હવે તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેવું જીરું અંદર એડ કરી દઈશું.
જીરું સંતળાઈ જાય એટલે અડધી ચમચી જેવી હિંગ અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર લીલી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને એકદમ સરસ ગોલ્ડન કલરની કરવાની છે. ડુંગળી આપણી સંતરાઈ જાય એટલે આપણે જે લસણ મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે તે અંદર એડ કરી દઈશું. આ રીતે લસણ મરચાંની પેસ્ટ આપણે અંદર એડ કરીશું તો આપણું લસણ બળશે નહીં અને મરચાંનો કલર ખૂબ જ સરસ આવી જશે. એટલે આ રીતે પેસ્ટ બનાવીને જ આપણે અંદર એડ કરવાની છે, ડાયરેક્ટ અંદર એડ નથી કરવાની. હવે એક લીલું મરચું અંદર એડ કરી દઈશું, તેને પણ સાતળી લઈશું. હવે તેની અંદર 2 નંગ ઝીણા સમારેલા ટામેટા એડ કરી દઈશું. ડુંગળી અને લસણની પેસ્ટ સંતરાઈ જાય પછી જ આપણે ટામેટા અંદર એડ કરવાના છે. તો ટામેટાને પણ આપણે સાતળી લઈશું. થોડાક મીઠા લીમડાના પાન અંદર એડ કરી દઈશું. ટામેટા પણ આપણા એકદમ સરસ સંતળાઈ જવા જોઈએ. આ રીતે તેલ છૂટું પડે પછી જ આપણે આ રીંગણની પેસ્ટ અંદર એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે બરોબર મિક્સ કરી લેવાનું છે. હવે તેની અંદર અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. 1 ચમચી જેવો ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 1 ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું આ રીતે. હવે લાસ્ટમાં તેમાં અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો એડ કરી દઈશું અને થોડાક લીલા ધાણા એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે બરોબર મિક્સ કરી લેવાનું છે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તો આપણો સરસ મજાનો ગરમા ગરમ એવો ઓળો બનીને રેડી છે. તેને તમે રોટલી, રોટલા કે ભાખરી જોડે પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો જો ફ્રેન્ડ્સ, આપણો ઓળો કેટલો સરસ બન્યો છે. તમે પણ આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.